વેલકમ બેક ફ્રેન્ડ્સ. આજે આપણે વઢવાણી મરચાનું અથાણું બનાવીશું. એકદમ સરસ, ઇન્સ્ટન્ટ અને 15 મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય અને તમે મહિના સુધી એને ખાઈ શકો. એટલું સરસ અને જમવાનો સ્વાદ અનેક ગણો વધારી દે એવું આ વઢવાણી રાયતા મરચાનું અથાણું આજે આપણે બનાવશું. તો એના માટે મેં આ વઢવાણી મરચાં લીધા છે. આ રીતે નાની સાઈઝના જે આવે છે મરચાં એ આખા જ રહે એ માટે મેં અત્યારે આ વઢવાણી મરચાં લીધા છે. આનો સ્વાદ એકદમ મસ્ત લાગે છે અને આ મીડિયમ તીખા હોય છે. તો આ મરચાંને મેં પહેલાં ધોઈ અને કોરા કરી લીધા છે. ધોઈ અને એક કપડાં પર એને સૂકવી દીધા હતા લૂછીને, એટલે બધા જ મરચાં સરસ એકદમ કોરા થઈ જાય. પંખા નીચે સૂકવી દેવાના, ત્યાર પછી એનું આપણે અથાણું બનાવવાનું. અને એમાં આ રીતે હું ચાકુની મદદથી ઊભી ચીરી કરું છું. બધા જ મરચાંને આવી રીતે આપણે વચ્ચેથી ચીરી કરી અને રાખી દીધા છે. તમારે આમાંથી એકમાંથી બે ટુકડા કે વચ્ચેથી ઊભા ફાડા કરવા હોય તો એવા પણ તમે કરી શકો છો. અત્યારે હું નાના નાના જ છે એટલે એક આખું મરચું રહે એવી રીતે જ રાખું છું. તો આપણા મરચાં તૈયાર છે ચીરી કરીને. હવે એને આપણે રાખી દેશું અને આપણે જે એનો જે બોરો છે એ પહેલાં તૈયાર કરી લેશું. તો એના માટે આ રીતે એક ઊંડી ડીશ લીધી છે મેં. હવે એની અંદર પહેલાં આની અંદર આપણે રાઈના કુરિયા એડ કરવાના છે. રાઈની દાળ કે રાઈના કુરિયા જે આવે છે એ છે આ. તમારી પાસે આ ના હોય તો તમે જે ઝીણી રાઈ આવે છે એને પણ ક્રશ કરીને લઈ શકો છો. ત્યાર પછી 2 ચમચી મેં રાઈના કુરિયા લીધા છે અને આ મેં અડધી નાની ચમચી જેટલી હળદર લીધી છે. અને 1/4 ટીસ્પૂન જેટલી આપણે હિંગ લીધી છે. વચ્ચે ખાડો કરી અને એમાં હિંગ મૂકવાની છે. આ મેં તેલ ગરમ કર્યું છે 2 ટેબલ સ્પૂન જેટલું. તેલ ગરમ કરેલ આની અંદર એડ કરવાનું છે એટલે આ જે મસાલો છે એનો સરસ વઘાર થઈ જાય. હવે આ મિક્સ કરી અને રહેવા દેવાનું છે થોડીક વાર. આ રીતે મિક્સ કરતું જવાનું છે ને થોડું ઠંડુ થવા દેવાનું છે. ગરમની અંદર આપણે મરચાં નથી એડ કરવાના, આને ઠંડુ થવા દેવાનું છે. આ રીતે હલાવી અને આમ પાથરી દેશું એટલે એ 4-5 મિનિટમાં સરસ ઠંડુ થઈ જશે. સાથે જ આપણે આની અંદર મીઠું પણ એડ કરી દઈએ. આ ઓલમોસ્ટ ઠંડુ થઈ ગયું છે. ત્યાર પછી એની અંદર મેં 2 લીંબુનો રસ લીધો છે. તમારે લીંબુનો રસ ના એડ કરવો હોય તો તમે વિનેગર પણ એડ કરી શકો છો. તમારે વિનેગર એડ કરવું હોય તો લીંબુનો રસ સ્કીપ કરી દેવાનો. ત્યાર પછી જે આપણા મરચાં છે એ તૈયાર કરેલા મરચાંની અંદર એડ કરી અને મિક્સ કરવાનું છે. આ મિશ્રણ છે અત્યારે ઠંડુ થઈ ગયું હતું. ત્યાર પછી એની અંદર હું મરચાં એડ કરું છું. અમુક નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી તમારું અથાણું છે એ બગડતું નથી અને તમે જ્યાં સુધી ખાઓ ત્યાં સુધી એનો ટેસ્ટ એવો ને એવો રહે છે. આ મરચાંને આમ નામ જ રહેવા દેવાના છે અને 1 દિવસ પછી આને તમે ખાવાના ઉપયોગમાં આપણે લઈ શકીએ છીએ. અત્યારે આપણે એક બાઉલમાં લઈએ છીએ. પછી આને એરટાઈટ જારની અંદર
આપણે ભરીને રાખી દેવાના છે. બહાર રાખો તમે તો 10 થી 15 દિવસ સુધી સારા રહે છે, વધારે નહીં રહે. અને તમે જો વધારે પ્રમાણમાં બનાવો તો તમારે આને ફ્રીઝમાં જ સ્ટોર કરજો, એટલે 1 મહિના સુધી આ અથાણું તમે ખાઈ શકો છો અને બગડતું નથી. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. થેન્ક યુ.